નમસ્કાર દર્શક મિત્રો, બિગ ન્યૂઝ સાથે હું છું હિના ચૌહાણ. ને આગળના બિગ ન્યૂઝ ઉપર જો વાત કરવામાં આવે તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. અને જો ઓવરઓલ વરસાદની વાત કરવામાં આવે તો સવા ગઈકાલથી જ વરસાદ વરસી રહ્યો છે ગુજરાતમાં. રાજ્યના 162 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. પાટણના હારીજ તાલુકામાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. અન્ય 11 તાલુકામાં 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. તો જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે વરસાદ વરસશે ગુજરાતમાં 14, 15 અને 16 તારીખે જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે આગાહી સાચી ઠરી છે. ક્યાંક અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. રાજ્યના 162 તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો છે. પાટણના હારીજમાં સૌથી વધુ 3 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. ગઈકાલે વહેલી સવારથી વરસાદ યથાવત જોવા મળ્યો છે, જે મોડી રાત્રે પણ યથાવત રહ્યો હતો. અને જો વાત કરવામાં આવે 11 તાલુકામાં 2 થી 3 ઇંચ અને અન્ય 140 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ગઈકાલથી સાર્વત્રિક વરસાદ રાજ્યમાં પડી રહ્યો છે અને આજે પણ વહેલી સવારથી રાજ્યમાં વરસાદ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અમુક જગ્યાઓ પર ભારે વરસાદ જોવા મળ્યો તો અમુક જગ્યાઓ પર ધીમી ધારનો ઝરમર વરસાદ જોવા મળ્યો. પરંતુ ઓવરઓલ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાના કારણે લોકોને ક્યાં ખુશીનો માહોલ છે, જે રીતે ઠંડક પ્રસરી ગઈ છે, ધરતીપુત્રોમાં પણ ખુશીનો માહોલ ફેલાઈ ગયો છે. પરંતુ જ્યાં ગાડી ભારે વરસાદ પડ્યો છે અને પાણી ભરાઈ ગયા છે, ત્યાં ખેડૂતોના પાક ધોવાવાની ચિંતા થઈ ગઈ છે અને ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે, જે રીતે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જે રસ્તાઓ છે તેને ખૂબ જ અસર પહોંચી છે. આજ બધી સમગ્ર માહિતી મેળવવી સંવાદદાતા આયુષ પાસેથી. આયુષ, જે રીતે વાત કરવામાં આવે, બંગાળની ખાડીમાં ફરી એક વખત લો પ્રેશર સર્જાયું અને જેના કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો છે. ઓવરઓલ જો વરસાદની વાત કરવામાં આવે તો જણાવશો કે ક્યાં કેટલો વરસાદ વરસ્યો? જે રીતે જે ઓગસ્ટ મહિનાની શરૂઆત થઈ તેની સાથે જ ખૂબ સારો વરસાદ છે ગુજરાત રાજ્યમાં જોવા મળી રહ્યો હતો. જે રીતે 2 થી 3 અપર સાયક્લોનિક સિસ્ટમ જે છે તે આ ઓગસ્ટ મહિનામાં એક્ટિવેટ થઈ હતી, જેના કારણે 49 તાલુકાના 1000 સિઝનનો 1000 મિલીથી પણ વધુ વરસાદ છે તે નોંધાઈ ચૂક્યો છે. જે રીતે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી ધોધમાર વરસાદ વરસતા ગુજરાતના 49 તાલુકોમાં જે વરસાદ નોંધાયો છે, એટલે કે 1000 મિમી એટલે કે 40 ઇંચ જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે. જ્યારે 103 તાલુકાઓમાં 20 થી 40 ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો છે. જ્યારે 91 જેટલા તાલુકાઓ છે કે જેમાં 10 થી 20 ઇંચ અને 8 તાલુકામાં સૌથી ઓછો એટલે કે 5 થી 10 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હજુ જે રીતે ગુજરાતમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ છે તે પડી શકે છે. જે લો પ્રેશર સિસ્ટમ છે તે તો આગળ વધી ગઈ છે રાજસ્થાન તરફ, પરંતુ તેની અસરો છે તે હજુ પણ ગુજરાત રાજ્યમાં જોવા મળશે. અને જો ઝોન વાત આપણે વરસાદની વાત કરીએ ઝોન વાઇઝ, તો સૌથી વધુ વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. અત્યાર સુધી જે દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે તેમાં જો 57 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 26 ઇંચ, સૌરાષ્ટ્રમાં 20 ઇંચ, જ્યારે ઉત્તર ગુજરાતમાં 18 અને કચ્છમાં 16 ઇંચ જેટલો જે વરસાદ છે તે નોંધાઈ ગયો છે. સિઝનનો 86% જેટલો વરસાદ છે તે નોંધાઈ ગયો છે. ત્યારે હજુ પણ જે 1-1.5 મહિના જેટલો સમય છે ચોમાસાને બાકી છે, ત્યારે આવનારા દિવસોમાં પણ ખૂબ સારો વરસાદ છે તે પડી શકે છે. પરંતુ હાલ જે રીતે હાલ એક લો પ્રેશર સિસ્ટમ છે ગુજરાત રાજ્ય પર એક્ટિવેટ છે, પરંતુ ત્યારબાદ 15 દિવસ જેટલો સમય છે તે બીજી અન્ય સિસ્ટમોને એક્ટિવેટ થતા લાગશે, અન્ય લો પ્રેશરને સર્જાતા લાગશે. એટલે કહી શકાય કે મેઘરાજાએ 15 દિવસનો વિરામ છે તે લીધો છે. અમદાવાદની વાત કરીએ તો 9 થી 12 ઓગસ્ટ દરમિયાન 23% વરસાદ છે તે નોંધાઈ ગયો છે. એટલે કે અત્યાર સુધીનો જે 86% વરસાદ નોંધાયો છે તે ખૂબ સારો કહી શકાય. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ જે 96% જેટલો વરસાદ છે તે નોંધાવો જોઈએ, ત્યારે હવે 10% જેટલો વરસાદ છે તેની હજુ ઘટ વર્તાઈ રહી છે. ત્યારે 1 મહિના જેટલો સમય છે એટલે લાગી રહ્યું છે કે 110% આસપાસ વરસાદ છે તે નોંધાઈ શકે છે. સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો પાટણના હારીજ તાલુકામાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. ઓવરઓલ જો ગુજરાતની વાત કરવામાં આવે તો અન્ય 11 તાલુકામાં 2 થી 3 ઇંચનો વરસાદ નોંધાયો છે.